राजू सवार सवारमां वહેલું ઉઠીને સ્કૂલ જવા માટે તૈયાર થઈ ગયો। તેણે નાસ્તો કર્યો અને બહારની બાજુ નીકળી પડ્યો। राजू रोज सवारे તેના પિતાજીની ગાડીમાં સ્કૂલ જતો હતો। આજે પિતાજી થોડાક પરેશાન લાગતા હતા। તેમણે રાજુને કહ્યું, બેટા આપણી કાર ખરાબ થઈ ગઈ છે, એક કામ કરીએ, આજે બસમાં શાળાએ જઈએ। બસ સ્ટેશન રાજુના ઘરથી થોડુંક જ દૂર હતું। તેમણે એક સાયકલ રિક્ષા કરી અને બસ સ્ટોપ પર પહોંચી ગયા। પછી રાજુ અને તેના પિતાજી બસમાં ચડ્યા અને રાજુની શાળા સુધીની ટિકિટ લીધી। રાજુ આજે સમયથી પહેલા સ્કૂલમાં આવી ગયો હતો। તે ખૂબ જ પરેશાન હતો। પોતાના વર્ગમાં પહોંચીને શિક્ષિકાને પોતાની સવારની ઘટના વિશે જણાવ્યું, કેવી રીતે ગાડી ખરાબ થઈ ગઈ હતી અને બસમાં મુસાફરી કરીને સ્કૂલમાં આવવું પડ્યું। રાજુએ કહ્યું, તેને બસમાં મુસાફરી કરીને ખૂબ જ મજા આવી। મને એ જાણીને સારું લાગ્યું કે તને બસમાં મુસાફરી કરવી ગમી। તું તારી જગ્યાએ બેસ, આજે આપણે પણ એવા વિષય પર ચર્ચા કરીશું। બાળકો, આજે આપણે ચર્ચા કરીશું એવા વાહનોની જે આપણે અહીંયાથી બીજી જગ્યાએ પહોંચાડવામાં મદદ કરે છે। સારું, મને કહો તમે બધા સ્કૂલમાં કેવી રીતે આવો છો? મારું ઘર અહીં નજીક જ છે, હું મારી મમ્મી જોડે ચાલીને સ્કૂલમાં આવું છું। હું સ્કૂલ બસમાં આવું છું। હું રિક્ષામાં આવું છું। અને રાજુ તેના પિતાજી સાથે ગાડીમાં આવે છે, પણ આજે તેની ગાડી ખરાબ થવાના કારણે તે સાર્વજનિક બસમાં આવ્યો। તમે કેવા વાહનોમાં મુસાફરી કરો છો તે એ વાતથી સાબિત થાય છે કે ઘરથી સ્કૂલનું અંતર કેટલું દૂર છે। આપણા શહેરમાં કેવા પ્રકારના વાહનો ચાલે છે? વાહનોના ત્રણ પ્રકાર હોય છે, ભૂમિગત, જલીય, વાયુગત। ભૂમિગત સાધનોમાં રેલમાર્ગ અને સડક માર્ગ એમ બે પ્રકાર આવે છે। બેન, પહેલાના જમાનામાં તો આટલા બધા સાધનો ન હતા, ત્યારે શું માણસો દરેક જગ્યાએ ચાલીને જતા હતા? ખૂબ જ સરસ પ્રશ્ન। પહેલાના સમયમાં કાર, બસ અને રિક્ષા જેવા સાધનો તો હતા નહીં, ત્યારે ઓછું અંતર કાપવામાં પણ ખૂબ જ સમય લાગતો હતો। ત્યારે માણસો જાનવરોને પોતાના સાધન તરીકે ઉપયોગ કરતા હતા, ઘોડા, હાથી અને ઊંટની સવારી કરીને અંતર કાપતા હતા। આજે પણ આ જાનવરોનો ઉપયોગ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે થાય છે। જેમ જેમ સંસ્કૃતિ આગળ વધી તેમ તેમ નવી શોધની સાથે નવા વાહનો પણ બનાવ્યા, જેમાં સૌથી પહેલી શોધ પડ્યું હતું। બાળકો, શું તમે બે ટાયર વાળા સાધનોના નામ બતાવી શકો છો? સાયકલ અને સ્કૂટર। હવે ત્રણ ટાયર વાળા સાધનોના નામ બતાવો। સાયકલ રિક્ષા અને ઓટો રિક્ષા। ચાર ટાયર વાળા સાધનોના નામ જણાવો। ગાડી અને બળદ ગાડું। ચાર થી વધારે ટાયર વાળા સાધનોના નામ જણાવો। બસ, ટ્રક અને રેલગાડી। બાળકો, શું ટાયર વગરના વાહનો હોય છે? નાવ। બિલકુલ સાચું, પાણી પર ચાલનાર નાવને ટાયર થોડા હોય છે। એક વાત બીજી, વાહનો અમુક પ્રકારના ઇંધણથી ચાલે છે, જેમ કે સ્કૂટર, કાર, ટ્રક, જે ગેસ, પેટ્રોલ અને ડીઝલથી ચાલે છે। અમુક વાહનો જેમ કે મેટ્રો રેલવે વીજળીથી ચાલે છે। અમુક વાહનો જેમ કે બળદગાડું અને ઘોડાગાડી, જે જાનવરો ખેંચે છે, અને અમુક રિક્ષા જે માણસો ચલાવે છે। ચાલો હવે એક સવાલ તમારા માટે, વાહનોનો ઉપયોગ ખાલી મનુષ્યને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા જ થાય છે? ના બેન, વાહનોનો ઉપયોગ સામાનની હેરફેર કરવા માટે પણ થાય છે, જેમ કે માલગાડી। બિલકુલ સાચી વાત છે, જેમના બીજા પણ ઉદાહરણ છે, લારી, ટ્રક વગેરે। અમુક વાહનો એવા છે જેમ કે ટ્રેક્ટર, ખેતી માટે ઉપયોગી છે। અમુક વાહનોને આપણે આપાતકાલના વાહનો તરીકે ઓળખીએ છીએ, જે આપાતકાલીન સમયમાં ઉપયોગમાં આવે છે, જેમ કે પોલીસ ગાડી, એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ। પહેલાના સમયમાં એક શહેરમાંથી બીજા શહેર જવા માટે ઘણો સમય લાગતો હતો, અત્યારે રેલગાડીમાં બેસીને થોડા સમયમાં પહોંચી જવાય છે, અને જ્યારે એક દેશમાંથી બીજા દેશમાં જવું હોય તો વિમાનમાં થોડા જ કલાકોમાં પહોંચી જવાય છે। નદી પાર કરવા માટે નાવ અને સમુદ્ર પાર કરવા માટે જહાજ।
આમ કેટલાક પ્રકારના વાહનો છે વાહન વ્યવહારની જરૂરિયાતો પૂરી કરવા માટે. હવે કોણ બતાવશે કે આજે આપણે શું શું શીખ્યા? બેન, આજે આપણે વાહન વ્યવહારના સાધનો વિશે શીખ્યા. આપણે એ પણ શીખ્યા કે આજના વાહનો પહેલાના જમાનાના વાહનથી કેટલા અલગ છે. આપણે અલગ અલગ પ્રકારના પૈડાવાળા વાહનો વિશે શીખ્યા, જે વાહનો અલગ અલગ પ્રકારના ઈંધણોથી ચાલતા હોય છે. અને અંતમાં આપણે એ વાહનો વિશે વાત કરી જે આપણને આપાતકાલીન સ્થિતિમાં, ખેતીવાડીમાં અને વસ્તુઓની આપલેમાં મદદ કરે છે. ખૂબ જ સરસ રાજુ, કાલે પાછા મળીશું બાળકો, આવજો.